हेलो फ्रेंड्स, आज ना आप लेक्चर की अंदर आप डिस्कस करवाना चाहिए बीकॉम की अंदर आवतु चेप्टर इन्सॉल्वेंसी ऑफ अकाउंट्स। जी आप प्रीवियस लेक्चर की अंदर एना थियोरिकल पार्ट्स एना कॉन्सेप्ट लर्न कर लीधा था। आज यहाँ पे चालू करवा चाहिए प्रेक्टिकल क्वेश्चन। क्वेश्चन नंबर वन थी आप स्टार्ट करते हैं इन्सॉल्वेंसी अकाउंट। क्वेश्चन नंबर वन, क्वेश्चन नंबर वन, मिस्टर रॉन्ग हैज फाइल पिटीशन फॉर द इंसॉल्वेंसी ऑन 30th June 2020 फ्रॉम द फॉलोइंग डिटेल प्रिपेयर स्टेटमेंट ऑफ अफेयर्स एंड डेफिशिएंसी अकाउंट्स पर्टिकुलर्स रिगार्डिंग क्रेडिटर फॉर रॉ मटेरियल। तो आप नॉर्मल क्रेडिटर से जी आप अनसिक्योर क्रेडिटर आवश्यक बिल्स पेएबल 10,000 अनसिक्योर क्रेडिटर क्रेडिटर लियंस ऑन सेल्स मतलब आप सिक्योर क्रेडिटर से हम आप चेक करवा कि फुल्ली सिक्योर है कि पार्टली सिक्योर है। अनसिक्योर्ड क्रेडिटर आप लिस्ट ए में आए जैसे फुल्ली सिक्योर्ड बी में आए पार्टली सिक्योर है सी में आवश्यक। सो अँ क्रेडिटर से आप 80,000 शेर्स पर जैसे अपनी पास शेर्स की वेल्यू है अँ 30,000 तो 30,000 शेर्स की बुक वेल्यू है 80,000 क्रेडिटर्स से तो आप पार्टली सिक्योर क्रेडिटर में कवर थे। लायबिलिटीज ऑफ डिस्काउंटेड बिल, डिस्काउंटेड बिल एक्चुअली अपनी कंटिन्जंट लायबिलिटी थे पर इनकेस जो डिसओनर थे तो आप पे करवा पड़े। तो लायबिलिटी ऑफ डिस्काउंटेड बिल 14,000 है मतलब 14,000 बिल्स आप ऑलरेडी डिस्काउंट करेला है। हम एम आउट ऑफ रूपीज 6,000 आर एक्सपेक्टेड टू बी डिसओनर जेम 6,000 डिसओनर थे तो आप पे करवा पड़े तो आप अनसिक्योर क्रेडिटर में कवर था। सिक्योर्ड लोन ऑन अ स्टॉक, तो लोन अपनी 30,000 है एनी स्टॉक की वेल्यू 120 है तो आप फुल्ली सिक्योर क्रेडिटर में आवश्यक सिक्योर लोन ऑन स्टॉक। देन क्रेडिटर हेविंग लियन ऑन फेक्टरी अपना सिक्योर्ड क्रेडिटर्स है फेक्टरी लोन अपनी 20,000 है जी फेक्टरी वेल्यू अपनी पास 40,000 है तो आप फुल्ली सिक्योर क्रेडिटर में आवश्यक। इन शोर्ट अपनी पास बे फुल्ली सिक्योर क्रेडिटर है, एक है लोन ऑन स्टॉक और एक है क्रेडिटर हैविंग लियन ऑन फैक्ट्री। देन डेटर्स इन्सॉल्वेंट सॉल्वेंट गुड डेटर 50,000 है 50,000 अपने रिकवर था। डाउटफुल डेटर्स है 20,000 जमा थी एक्सपेक्टेड रियलाइजेशन है 40,000 रिमेनिंग आपूँ बेड डेट के लॉस थे। आप शेर्स 30,000 जेना पर क्रेडिटर्स लियन है 80,000 आपने रियलाइजेबल वेल्यू 32 है तो अँ 30,000 शेर्स ने सामने 32 आपने रियलाइज थे तो 2,000 प्रॉफिट जो आप डेफिशियंसी अकाउंट में रेकॉर्ड कर सो। स्टॉक 120 है यनी 80,000 आपने रियलाइज थे एट 40,000 लॉस ये आप डेफिशियंसी अकाउंट में रेकॉर्ड कर सो। बैंक बैलेंस 200 जो आप प्रॉपर्टी लिस्ट में आवश्यक लिस्ट ई। फेक्टरी 40,000 है जी 22 आपने रियलाइज थे तो यह मतलब कि 18,000 आप लॉस डेफिशियंसी अकाउंट में आप रेकॉर्ड कर सो। बिल्स रिसीवेबल 2,800 तो पूरेपूरा रियलाइज था। मशीनरी 30,000 अपनी प्रॉपर्टी पार्ट है तो 30,000 सामने 24 रियलाइज एन मतलब 6,000 आपो लॉस जेड एफिशियंसी में रेकॉर्ड था। अदर डिटेल्स फिक्सचर 6,000 है प्रॉपर्टी जेनी 3,000 रियलाइज थे एट 3,000 आप लॉस डेफिशियंसी में रेकॉर्ड करशू। कोटेज 13,600 जेनी रियलाइजेबल वेल्यू 6,000 है रिमेनिंग प्रॉफिट 7,600 लॉस जे एफिशियंसी अकाउंट्स में आवश्यक। प्रेफरेंशियल क्रेडिटर ऑलरेडी अपने प्रेफरेंशियल क्रेडिटर आप दीदा है 6,000 जे आप लिस्ट डी में आवश्यक स्टेटमेंट ऑफ अफेर्स में आप रेकॉर्ड करवाना था बोथ साइड। अदर डिटेल्स में जो तो बिफोर 6 ईयर ऑन 1st July इज कैपिटल वॉज 1 lakh मतलब 6 ईयर्स पहला एनी ओपनिंग कैपिटल 1 lakh है जे आ डिटेल्स थी अपना डेफिशियंसी अकाउंट्स की है। ड्यूरिंग दीस 6 ईयर्स ही अर्न द प्रॉफिट 91,000 दिस इज द इंक्रीज इन कैपिटल देन लॉस 50,000 डिक्रीज इन कैपिटल जे आप डेफिशियंसी अकाउंट में रेकॉर्ड करशू। देन टोटल इंटरेस्ट ऑन कैपिटल वॉज 30,000 विच इज इंक्रीज इन कैपिटल अल ई डेफिशियंस में आवश्यक ये विड्रॉ 1,54,400 रिड्यूसिंग कैपिटल जे आप डेफिशियंसी में रेकॉर्ड करशू। एट डेफिशियंसी अकाउंट्स है मोर ओर लेस सिमिलर टू कैपिटल अकाउंट्स हो तो त्या रेकॉर्ड था। तो फर्स्ट आप स्टेटमेंट ऑफ अफेयर्स प्रिपेर करिए। तो कहीं कहीं फॉर्मेट रहें स्टेटमेंट ऑफ अफेयर्स ऑफ मिस्टर स्ट्रॉन्ग एज ऑन 30th June 2020 ग्रोस लायबिलिटी अँ आप ग्रोस लायबिलिटी लखशू
देन लायबिलिटी એટલે પર્ટીક્યુલર્સ એક્સપેક્ટેડ ટુ રેન્ટ મતલબ કેટલું પે કરવાનું થશે અસેટ જ્યાં બુક વેલ્યુ અને એસ્ટિમેટેડ ટુ રિયલાઇઝ બેનો ડિફરન્સ જે લોસ હશે કે પ્રોફિટ હશે એ આપણે ડેફિશન્સીમાં રેકોર્ડ કરશું દેન ડેફિશન્સી અકાઉન્ટ્સ નોર્મલ આપણું લેજર અકાઉન્ટ્સ જેવું હોય છે પર્ટિક્યુલર રૂપીઝ ડેબિટ ક્રેડિટ તો ફર્સ્ટ અહીંયા જે આપણી પાસે ડિટેલ્સ છે ડેફિશન્સી અકાઉન્ટની કેપિટલને રિલેટેડ એ બધી આપણે પહેલાં ડેફિશન્સી અકાઉન્ટમાં રેકોર્ડ કરી નાખશું તો કેપિટલ 1 લેખ ડેફિશન્સી અકાઉન્ટમાં ઓપનિંગ કેપિટલ લેફ્ટ હેન્ડ સાઈડ 1 લેખ દેન ડ્યુરિંગ 6 મંથ યર્ન ધ પ્રોફિટ 91,000 ડેફિશન્સી અકાઉન્ટ લેફ્ટ હેન્ડ સાઈડ પ્રોફિટ ડ્યુરિંગ લાસ્ટ 6 યર્સ 91,000 દેન લોસ 50,000 deficiency account right hand side loss during the last 6 years 50,000 then total interest on capital matlab addition to the capital like capital increase tha se deficiency account ma interest on capital 30,000 and he withdraw matlab drawing je deficiency account ma right hand side drawings 1,54,400 to yaha je additional detail hati ye apne complete karna hai ki હવે અહીંયા સ્ટાર્ટિંગથી આપણે રેકોર્ડ કરતા જઈએ 1 બાય 1 સો ક્રેડિટર ઓફ રો મટીરિયલ જે આપણા અનસિક્યોર ક્રેડિટર્સ છે લિસ્ટ નંબર એ સો લાયબિલિટી સાઇડ આપણે હેડિંગ આપી દઈશું અનસિક્યોર ક્રેડિટર એઝ પર લિસ્ટ એ જ્યાં આપણી પાસે ક્રેડિટર્સ છે 1,50,000 સો ગ્રોસ લાયબિલિટી 1,50,000 અને પેમેન્ટ પણ આપણે 150નું કરવાનું થશે એના પછી છે બિલ્સ પેએબલ 10,000 જે સ્ટેટમેન્ટ ઓફ અકાઉન્ટ્સમાં આવશે 10,000 બિલ્સ પેએબલ ગ્રોસ લાયબિલિટી અને પેમેન્ટ પણ 10,000 ધેન ક્રેડિટર્સ લિયન ઓન અ શેર્સ મતલબ આ આપણા પાર્ટલી સિક્યોર ક્રેડિટર્સ છે 80,000ના એની સામે આપણે શેર્સમાંથી રિલાઇઝ થશે 32,000 જે બુક વેલ્યુ 30,000 છે તો ફર્સ્ટ આપણે પહેલાં સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં રેકોર્ડ કરીએ પાર્ટલી સિક્યોર ક્રેડિટર લિસ્ટ સી લાયબિલિટી સાઇડ આપણા ટોટલ 4 લિસ્ટ આવે છે એ અનસિક્યોર ક્રેડિટર બી સિક્યોર ક્રેડિટર ફૂલી સિક્યોર ક્રેડિટર અને સી પાર્ટલી સિક્યોર અને પ્રેફરન્શિયલ ક્રેડિટર ડી તો અહીં આપણી પાસે છે ક્રેડિટર ઓન શેર્સ વેલ્યુ 80,000 ગ્રોસ લાયબિલિટી ઇનર કોલમમાં 80,000 હવે આની સામે આપણે શેર્સ રાખ્યા હતા સિક્યોરિટી સામે અને શેર્સમાંથી આપણે રિયલાઇઝેબલ વેલ્યુ અહીંયા આપી છે એસ્ટિમેટેડ ટુ રિયલાઇઝ 32,000 32,000 આપણે ડિડક્ટ કરીએ રિયલાઇઝ વેલ્યુ 32 એટલે આઉટરમાં 48 ક્લિયર હવે એકચ્યુઅલમાં શેર્સ આપણા બુક વેલ્યુ છે 30,000 અને રિયલાઇઝ વેલ્યુ છે 32,000 તો ક્રેડિટરને તો આપણે 32 પે કરી દઈશું પણ એકચ્યુઅલમાં આપણી અસેટ પણ છે 30,000 માં 32 સેલ કરીએ તો 2,000નો પ્રોફિટ એ 2,000નો પ્રોફિટ આપણે રેકોર્ડ કરવાનો થાય ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં લેફ્ટ હેન્ડ સાઇડ પ્રોફિટ ઓન શેર ઓફ સેલ્સ 2,000 ક્લિયર 32,000 માઇનસ 30,000 પછી છે લાયબિલિટી ઓફ ડિસ્કાઉન્ટેડ બિલ 14,000 ગ્રોસ લાયબિલિટી છે જેમાંથી એક્સપેક્ટેડ ટુ પે છે 6,000 સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં અનસિક્યોર ક્રેડિટરમાં પાર્ટ સો ગ્રોસ લાયબિલિટી 14,000 બિલ એક્સપેક્ટેડ ટુ ડિસઓનર 6,000 એટલે આ આપણા થઈ જશે અનસિક્યોર ક્રેડિટર આ જે 6,000 આપણો લોસ છે જે આપણે ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં લખશું રાઇટ હેન્ડ સાઇડમાં લોસ ઓન બિલ ડિસ્કાઉન્ટેડ ડિસઓનર 6,000 લાયબિલિટી ઓફ બિલ ડિસ્કાઉન્ટેડ પછી છે સિક્યોર લોન ઓન સ્ટોક 30,000ની લોન છે અને સ્ટોકની વેલ્યુ 80,000 છે મતલબ આ ફૂલી સિક્યોર્ડ છે તો સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં પહેલાં લખી નાખીએ ફૂલી સિક્યોર ક્રેડિટર લિસ્ટ બી જ્યાં આપણી પાસે ક્રેડિટર કેટલાના છે તો ક્રેડિટર છે આપણી પાસે 30,000 સો 30,000 લોન ઓન સ્ટોક એમાંથી રિયલાઇઝેબલ વેલ્યુ સ્ટોકની આપણી પાસે છે 120 બુક વેલ્યુ છે એની સામે રિયલાઇઝ થશે આપણે 80,000 સો 80,000 માઇનસ કરીએ એટલે આપણે સરપ્લસ વધે છે સરપ્લસ છે આપણે ઓપોઝિટ સાઇડ લખવાની હોય 50,000 એટલે અહીંયા ઓપોઝિટ સાઇડ આપણે લખી નાખશું સરપ્લસ એઝ પર કોન્ટ્રાક્ટ જ્યાં અહીંયા લખવું છે ઈ ફ્રોમ સ્ટોક 50,000 ક્લિયર હવે આ સ્ટોક આપણે સેલ કરીએ છીએ તો આપણે પ્રોફિટ કે લોસ થાય એની ઇફેક્ટ આપણે ડેફિશિયન્સીમાં આપવાની હોય 120 બુક વેલ્યુ જે સેલ કરશું તો 80,000 આવશે મતલબ 40,000નો લોસ જે આપણા ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં રેકોર્ડ કરશું
लॉस ऑन रियलाइजेशन ऑफ असेट्स एम आर स्टॉप 40,000 इनर कॉलम। देन क्रेडिटर हैविंग लियन ऑन अ फैक्ट्री 20,000 ना अपना क्रेडिटर है फैक्ट्री पर जेनी सामने फैक्ट्री की वेल्यू है अपनी 40,000 मतलब फुली सिक्योर है 22 अपने रियलाइज हो सर। तो फर्स्ट आप स्टेटमेंट ऑफ अफेयर में लखी नाखी 20,000 मोर्गेज लोन ऑन फैक्ट्री 22 અને એમાંથી રિયલાઇઝેબલ વેલ્યુ ફેક્ટરીની છે 22,000 એટલે અહીં માઇનસ કરશું એટલે સરપ્લસ આવે છે તો અહીં ઓપોઝિટ છે ક્લિયર। હવે ફેક્ટરીનો આપણો પ્રોફિટ કે લોસ આપણે ડેફિશન્સીમાં રેકોર્ડ કરવાનું હોય તો 40,000ની બુક વેલ્યુ છે એની સામે 22 રિયલાઇઝ કરશું એનો મતલબ કે આપણો લોસ જે ડેફિશન્સી અકાઉન્ટ્સમાં આવશે ફેક્ટરી 18,000। एना पछी छे डेटर्स सोलवंट 50,000 जे आपणा स्टेटमेंट ऑफ अफेर्स में आवशे असेट साइड बुक डेट लिस्ट एफ प्रमाणे गुड डेटर 50,000 अने 50,000 रियलाइज। एना पछी छे डाउटफुल डेटर एस्टिमेटेड टू रियलाइज 4,000 ज्यारे बुक वेल्यू छे 20,000 तो स्टेटमेंट ऑफ अफेर्स में डाउटफुल 20 रियलाइजेबल वेल्यू 4,000 तो बुक वेल्यू 20 અને 4,000 રિયલાઇઝેબલ વેલ્યુ છે તો ડિફરન્સ 16,000 એ આપણે ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં લખશું લોસ બુક ડેટ એટલે કે બેડ ડેટ એઝ પર લિસ્ટ એફ 16,000। એના પછી છે શેર્સ જે આપણે ઓલરેડી ટેકન કેર કર્યા છે સ્ટોક ઓલરેડી ટેકન કેર બેંક બેલેન્સ ઇઝ અ પાર્ટ ઓફ પ્રોપર્ટી તો સ્ટેટમેન્ટ ઓફ અફેરમાં લિસ્ટ ઈ ત્યાં બેંક બેલેન્સ 200 બુક વેલ્યુ અને એસ્ટિમેટેડ ટુ રિયલાઇઝ 200 આફ્ટર બેંક બેલેન્સ નેક્સ્ટ ઇઝ અ ફેક્ટરી ઓલરેડી ટેકન કેર બિલ રિસીવેબલ 2,800 જે આપણા સ્ટેટમેન્ટ ઓફ અફેરનો પાર્ટ છે લિસ્ટ જી બિલ રિસીવેબલ લિસ્ટ જી 2800 અને રિયલાઇઝ 2800 દેન મશીનરી પ્રોપર્ટીનો પાર્ટ છે 30,000 બુક વેલ્યુ એની સામે રિયલાઇઝેબલ વેલ્યુ 24 તો સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં પહેલાં આપણે લખીએ પ્રોપર્ટી લિસ્ટ ઈ મશીનરી 30,000 એન્ડ રિયલાઇઝેબલ વેલ્યુ 24 ડિફરન્સ જે આવે છે 6,000નો એ આપણો લોસ છે એ આપણે લખશું ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં તો ડેફિશિયન્સી અકાઉન્ટમાં રાઇટ હેન્ડ સાઇડ 6,000 દેન ઓન અ નેક્સ્ટ પેજ ફિક્સ્ડ બુક વેલ્યુ 6,000 એની સામે રિયલાઇઝ થશે 3,000 સો ફર્સ્ટ આપણે સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં લખી નાખીએ લિસ્ટ ઓફ પ્રોપર્ટીમાં લિસ્ટ ઈ ફિક્સ્ચર 6,000 રિયલાઇઝેબલ વેલ્યુ 3,000 લોસ આવે છે 3,000નો જે ડેફિશિયન્સી અકાઉન્ટમાં રાઇટ હેન્ડ સાઇડ ફિક્સ્ચર 3,000 ધેન કોટેજ પ્રોપર્ટી છે આપણી લિસ્ટ ઈમાં આવશે સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં 13,600 બુક વેલ્યુ એની સામે રિયલાઇઝ થશે 6,000 સો પ્રોપર્ટી લિસ્ટમાં કોટેજ 13,600 બુક વેલ્યુ રિયલાઇઝેબલ વેલ્યુ 6,000 ડિફરન્સ આવે છે 7,600 જે આપણો લોસ છે ડેફિશિયન્સી અકાઉન્ટ્સમાં રાઇટ હેન્ડ સાઇડ કોટેજ 7,600 જે ટોટલ આપણે આઉટરમાં લખી નાખશું। હવે છે પ્રેફરન્શિયલ ક્રેડિટર તો પ્રેફરન્શિયલ ક્રેડિટર આપણા સ્ટેટમેન્ટ્સ ઓફ અફેર્સમાં આવશે અહીંયા સ્પેસ પૂરો થઈ ગયો તો નેક્સ્ટ પેજમાં લખી નાખીએ પ્રેફરન્શિયલ ક્રેડિટર એઝ પર લિસ્ટ ડી જ્યાં આપણી પાસે છે 6,000 સો 6,000 પ્રેફરન્શિયલ ક્રેડિટર 6,000 જ્યાં આપણે બોથ સાઇડ લખવાના હોય છે લાયબિલિટી સાઇડ અને અસેટ સાઇડ તો પહેલા લાયબિલિટી સાઇડ લખી નાખીએ ગ્રોસ વેલ્યુ એની સામે પેમેન્ટ 6,000 પેડ એઝ પર કોન્ટ્રા 6,000 આ જે કોન્ટ્રાની એન્ટ્રી છે એ આપણે અસેટ સાઇડ લખવાની થાય એટલે સામેની બાજુ લખી નાખીએ માઇનસ પ્રેફરન્શિયલ ક્રેડિટર પેડ એઝ પર કોન્ટ્રા અહીંયા જે 6,000 જે માઇનસ થયા એ સામેની બાજુ 6,000 ક્લિયર। તો બધી ડિટેલ આપણી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે તો ફર્સ્ટ આપણે સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં અસેટ સાઇડનો ટોટલ નાખીએ તો અસેટ સાઇડનો ટોટલ કરી તો લિસ્ટ ઈ એસ્ટિમેટેડ ટુ રિયલાઇઝ એનો આપણે ટોટલ કરવાનો થાય એટલે એ ટોટલ આપણે આવે છે 33,200 જેમાં બુક ડેટ 50,000 4,000 અને બિલ રિસીવેબલ 2,800 એડ થશે સાથે સાથે સરપ્લસ ફ્રોમ સ્ટોક એન્ડ ફેક્ટરી એ પણ એડ થશે એટલે 142
आ टोटल आयो। हम नेक्स्ट पेज में जो लीए 142 में आ 6000 माइनस करशो एटले 136। क्लियर। हम आप स्टेटमेंट ऑफ अफेयर्स टोटल करिए, लायबिलिटी साइड टोटल आपको आए 214000 और डिफरन्स जो आप कहवा डेफिशियंसी एज पर लिस्ट 78000 आप रेकॉर्ड करवा भाई डेफिशियंसी अकाउंट्स में लेफ्ट हेन्ड साइड 78000 डेफिशियंसी एज पर स्टेटमेंट ऑफ अफेयर्स 78000 अँ डेफिशियंसी अकाउंट्स है टेली थी जाए। तो आ रीते आप क्वेश्चन अँ कम्प्लीट थे। नेक्स्ट लेक्चर में फरी थैंक यू।